दोस्तों सूरतनी मुलाकातमां अमे आपने लई जई रह्या छीए। सूरतमां पूर्णा गामनो विस्तार छे, जे विस्तारनी अंदर एक बाळकने प्रॉब्लम हतो। तो ए बाळकनो प्रॉब्लम शुं हतो, ए प्रॉब्लममां ए लोकोए केवी रीते प्रॉब्लमने सॉल्व कर्यो छे। तो जाणीए ए बाळकना मम्मी पासेथी। शुं नाम छे आपनुं? कृष्णाबेन परेशभाई वसोया। अच्छा, तमारुं एड्रेस शुं छे? D116 मातृशक्ति सोसायटी, पूर्णा गाम विस्तार। मातृशक्ति सोसायटीनी आसपासनो विस्तार कयो छे? रचना सोसायटी। अच्छा, ओके, आ मेन विस्तार छे, बराबर ने? हवे अमे तमने मळवा आव्या छीए। तमारा बाळकने कंईक प्रॉब्लम हतो, ए बाळकने शुं प्रॉब्लम हतो? बाळकनी उंमर કેટલી છે? અત્યારે બાળક 2 વર્ષનું છે। अच्छा, અને અધૂરા મહિને આવેલું છે, કાચની પેટીમાં પણ રાખેલો હતો। अच्छा, અને મહિને ને મહિને શરદી ઉધરસનો પ્રોબ્લેમ હતો। એ પ્રોબ્લેમ શરૂ કેટલા મહિનાનું બાળક થયું ત્યારથી થયેલો? 5 થી 6 મહિના સુધી તો કઈ પ્રોબ્લેમ નહોતો, પછી આ પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો। अच्छा, હા, તો એ પ્રોબ્લેમ માટે બાળકને આપણે આમ એની દવા કઈ કઈ જગ્યાએથી લીધેલી? 4 થી 5 ડોક્ટર પાસે ગયેલા। મોટું દવાખાનું છે હિતેન્દ્ર શાહનું, ત્યાં પણ ગયેલા। તેની પાસેથી 4-5 વખત લીધેલી। હિતેન્દ્ર શાહમાંથી? હા। અચ્છા, હવે તમે ત્યાં જાવ તો એની આમ તપાસની કેસની ફી કેટલી હોય? કેસ કાઢવાના 500 રૂપિયા। પછી દવાનો ખર્ચ? દવાનો ખર્ચ 300 થી 400 રૂપિયા અને 3 મહિનાની વિટામિનનો કોર્સ આપે। અચ્છા, આવું કેટલી વખત તમે ત્યાં તપાસ કરાવેલી? 5 થી 6 વખત। બીજા અન્ય કયા કયા ડોક્ટર પાસેથી સારવાર લીધેલી આપણે? વિજય ધાનાણી છે અને બીજા ઘણા ડોક્ટર છે। 4 થી 5 એવા અલગ અલગ ડોક્ટર જેની પાસેથી દવા લીધેલી। અચ્છા, હવે એનો આપણે ખર્ચ અંદાજિત કેટલો થયો હશે? ટોટલ ખર્ચ 30 થી 40 હજાર। છતાં પરિણામમાં કેવું હતું? ના, દવા લઈ ત્યાં સુધી સારું રહે, પછી 15 દિવસ સુધી તો માંડ સારું રહે, પાછો એને પ્રોબ્લેમ શરદી ઉધરસ હોય સતત? હા, શરદી ઉધરસ ને બીજું શું થતું હતું બાળકને? બસ બીજું કાંઈ ઘણી ચડે એવું હા, થતું। અને બાપ દેવડાવવો પડતો। બાપ પણ અપાવવો પડતો? હા। અચ્છા, ઘણી ચડે એવું બે આમ હાર બાર લઈને હોય કે હજુ એક રાત તો સતત જાગવાનું જ તે। આવું પણ થઈ જતું? હા, અને આમ ટેન્શન વધી જાય કે આને કઈ થઈ જશે એમ। બાળક જોવા મળશે? શું નામ છે આ બાળકનું? હિત પરેશભાઈ વસોયા। હિત નામ છે? હા। અચ્છા, હવે તો અત્યારે આ બાળકની પરિસ્થિતિ કેવી છે? અત્યારે તો 5 મહિનાથી જોવો ને તો ડોક્ટર પાસે જ ગયા નથી, એક દવા પણ પીવડાવેલી નથી। તો એ બાળકને આ પરિણામ મળવાનું કારણ બતાવશો મને? હા, નેટસપ કંપનીનો હા, નેચરામોન નામથી આ પાવડર છે। હવે આ પાવડર દોસ્તો આપણે જે જોઈ રહ્યા છીએ કે આ બેનના હાથમાં જે પાવડર છે, આ કોઈ શરદી તાવની કે સસણીની દવા નથી। આ નીચે લખેલું છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ, ગુજરાતીમાં માણસનો સંપૂર્ણ આહાર, બાળકોનો સંપૂર્ણ આહાર, કે બાળકોને જે પોષક તત્વો ન મળતા હોય ખોરાકની અંદરથી, માના દૂધમાંથી। અને આ બાળકને તો આપણે આ બેન વાત કરે છે કે ભાઈ એનો 8મા મહિને જન્મ થયેલો છે, કાચની પેટીમાં પણ રાખેલો છે। તો આ પાવડરના માત્ર 5 ડબ્બા પીવડાવ્યા છે અને 5 મહિના સુધી દવાખાને જવાની જરૂર પણ નથી પડી। તો હવે આ પાવડરની જાણ તમને કોણે કરેલી? મારા સાસુ છે, એને પગનો પ્રોબ્લેમ હતો, એને કોઈકે કીધેલું કે આ પાવડર ચાલુ કરો તેનાથી આ પ્રોબ્લેમ દૂર થાય। અચ્છા, શું નામ છે તમારું? મારું નામ લાભુબેન। લાભુબેન, અચ્છા, તો તમને આ પાવડરની જાણ થઈ હતી? તમે કયો પાવડર પીધો હતો? મેં પ્લસ પીધો હતો। નેચરામોર પ્લસ, ઓકે। અચ્છા, તો તમે કેટલા મહિના સુધી આ પાવડર પીધેલો નેચરામોર પ્લસ? 11 મહિના પીધો। 11 મહિના। 11? તમારો પ્રોબ્લેમ કેટલા વર્ષ જૂનો હતો? ઘણા વર્ષ જૂનો હતો મારો। ઘણા વર્ષ જૂનો પ્રોબ્લેમ હતો। અને નેચરામોર પ્લસ પાવડર સાથે કઈ લીધેલું તમે? કેપ્સ્યુલ લીધેલી। કઈ કેપ્સ્યુલ હતી? જોઈન્ટની। જોઈન્ટની કેપ્સ્યુલ, ઓકે। તો એ વસ્તુ લીધા પછી આમ તમારા પ્રોબ્લેમમાં તમને કેવો ફાયદો થયો હતો? મને ફેર હતો। ફેર એટલે આમ શું શું ફાયદો થયો હતો? ઘણો ફેર, હાથ પગ દુખતા મટી ગયા, બધું એમ કામ કરી શકું, કમરનો દુખાવો મટી ગયો તો। અચ્છા, ઓકે, કમ્પ્લીટ। તો તમને ફાયદો થયો પછી તમે તમારા શું થાય છે બેન તમારે? મારા વહુ છે, તો પછી તમે જાણ કરી અને 5 મહિના પાવડર પીવડાવ્યા પછી હવે બાબાની તબિયત કમ્પ્લીટ સારી છે, દવાખાને જવાની જરૂર નથી। તો જે બાળકોના માતા પિતા આપણું રિઝલ્ટ વિડીયો જોશે તો એવા માતા પિતાને તમારો સંદેશ શું છે? મારો સંદેશ એટલો કે દવાખાને જવાને બદલે આ પાવડર પીવડાવવો અતિ સારો છે। તેનાથી બાળક દૂધમાં નાખીને પીશે એટલે બાળકનું પેટ પણ ભરાશે અને એના ગુણકારી ફાયદા પણ થશે અને બાળક બીમાર પડતું બંધ થઈ જશે। બીમાર પડતું બંધ થઈ જશે, આ તમારો અનુભવ છે, બરાબર? હા, કેમ કે 5 ડબ્બા પીવડાવ્યા પછી અત્યારે તમારું બાળક બીમાર પડતું બિલકુલ બંધ થઈ ગયું છે। તો આ પરિણામ મળવાથી આમ તમને કેવો સંતોષ છે? સારું છે કે દવાખાને જવું નથી પડતું અને બાળક આમ આખી રાત જાગે, રોવે, એ બધા પ્રોબ્લેમ દૂર થઈ ગયા। પછી એમ ખોરાક લેવામાં? ખોરાકમાં પણ સારું થઈ ગયું છે। શાક ને એવું ખાય તો ચમચી લઈને ખાય, તીખું હોય તોય ખાઈ લે છે। પહેલા કેવું થતું હતું? બસ પહેલા તો નાનું હોય એટલે ખાય નહીં અને અમથી રોટલી ને એવું ઓછું ખાતું,
અત્યારે બધી વસ્તુ ધરાઈને ખાઈ લે છે. ટૂંકમાં એનું પાચન તંત્ર પણ સારું થયું છે અને હા, બધો સારું. ખોરાક લઈ શકે છે ને હા. બરાબર ને, તો એ પણ એકંદરે ફાયદો છે ને. હા હા સરસ. તો જે જાણકારી તમે લોકોએ આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર.